રેગ્યુલર. મેં કીધું હવે ફસાણા જ છીએ તો કંઈક આનંદ ઉઠાવીએ. એ બધું આમ કવિનું કામ તો ઓબ્ઝર્વેશન કરવાનું હોય ને. મેં કીધું આમાંથી શું કંઈક નવું મળે છે, તો એમાંથી સારું કંઈક નવું મળ્યું કે લોકશાહીની સાંકળ પાછી ચૂંટણીએ ખખડાવી. કે લોકશાહીની સાંકળ પાછી ચૂંટણીએ ખખડાવી. બુઢી માની ખબર કાઢવા જાણે દીકરી આવી. કેવી 75 વર્ષ થઈ ગયા આપણી લોકશાહીના સાહેબ. અને પછી અમને જો સૌથી વધારે કઈ હેરાન કરતું હોય ને તો ચાલુ પેલું ઈવીએમ મશીન એવો ત્રાસ થાય કે આમથી આમ વીટો ને આમથી આમ વીટો આવડે નહીં, પટ્ટી બાંધો. પણ સાહેબ પણ પછી એમ થયું કે ના ના આ મશીનમાં ક્યાંક તો કંઈક પોઝિટિવ વાત હશે. અમને એમ શીખવાડવામાં આવતું કે ભાઈ મતદાતા જ્યારે આંગળી મૂકે અને બીપ વાગે અને લાલ બત્તી થઈ જાય એટલે એમનું વોટિંગ થઈ ગયું કહેવાય. પણ મેં કીધું આ મશીન કંઈક આવું તો નથી કહેતું, કંઈક બીજું જ કહે છે. તે મશીન પણ મતદાતાનો કેવો રાખે ખ્યાલ. મશીન પણ મતદાતાનો કેવો રાખે ખ્યાલ. જેના પર એ મૂકે આંગળી બત્તી ધરતું લાલ. ભાઈ તારો મત થઈ ગયો એમ નહીં, પણ તે જેને આપ્યો ને એ આટલો ડેન્જર છે એટલું સમજો. આમાં એક છે ને મતમાં લાલ સિગ્નલ આવે ને બીજું કંકોત્રીમાં લાલ કલર આવે. બંને માણસ સમજી જાય તો સુખી થઈ જાય. અને તમને બધાને ખબર છે કે એ સમયે ચેનલ વાળા મિત્રો એટલા બધા સક્રિય હોય ને તો આમથી આમ ધરી જ દેવો. જ્યાં પણ કોઈ નેતાને જોવે ને એટલે આમ ધરી જ દે, સાહેબ તમારું શું કહેવાનું છે, શું કહેવાનું છે. આવી રીતના ધરી દીધું. લાઈવ ટેલિકાસ્ટ ચાલે અને પહેલા બી ઉત્સાહમાં તો કે કહે મિનિસ્ટર આ વખતે પણ ચૂંટણી લડશું ક્યાંથી. થોભો પહેલા યાદ કરી લો ચૂંટાયો તો ક્યાંથી. એ જ ખબર ન હોય. 5 વર્ષ કોણ યાદ રાખે આવું બધું. અને પછી તમને ખબર છે આ વાવાઝોડું આવવાનું હોય ને તો એની પણ અમુક નિશાની હોય. એવી રીતના આ ચૂંટણી આવે ને તો એની પણ અમુક નિશાની હોય. તમને ખબર છે? એટલે વાવાઝોડા સાથે તમે સરખાઈ ચૂંટણી શું થાય ખબર છે? આ વાડામાંથી ઠેકડો મારી ઓલા વાડામાંથી ઠેકડો મારી આ વાડામાં. આવું બધું હાલવા મને એટલે સમજી જવાનું કે હા ચૂંટણી આવી. એક નેતા પોતાના પર્સનલ આસિસ્ટન્ટને એટલે કે પીએને ખખડાવતા હતા. એ મારા કાને પડી ગયું. યાદ રાખતો નથી એટલું. કેવો પીએ તું? કેવો પીએ? ના પર્સનલ આસિસ્ટન્ટની વાત કરું છું. પેલું પીએ નહીં, પેલું પીએ નહીં. યાદ રાખતો નથી એટલું. કેવો પીએ તું? એમ પૂછું છું અત્યારે હું કયા પક્ષમાં છું? કેટલો કટાક્ષ. સાહેબ અમે આમ સૌરાષ્ટ્રમાં ફરતા હોઈએ ને